दोस्तों स्वागत है तमारू बधानु आज आप जोरदार स्टेटस विडियो एडिटिंग तो मित्रों चैनल साथे नवा हो तो चैनल सब्सक्राइब करी साथ ज तमने ऑल नोटिफिकेशन नु बटन छे तेने दबावी चैनल साथे जोड़ा देजो। आपणी चैनल ની અંદર તમને ડેઈલી ફૂલ પ્રોજેક્ટ ની અંદર નવા વિડિયો નોટિફિકેશન મળતી રહેશે અને રોજ તમે નવા વિડિયો છે તે બનાવતા શીખી શકશો અને આપણે બનાવવાની રીત તમને સારી લાગે વિડિયો પસંદ આવે વિડિયોને લાઈક કરો ફ્રેન્ડ મિત્રો સાથે શેર કરજો અને નીચે કમેન્ટ બોક્સ ની અંદર જે પણ તમને સારી લાગે તે એક કમેન્ટ કરી દેજો। તો ચલો આજ તમને આપણો જોરદાર જે સ્ટેટસ છે તે બનાવતા શીખડાઈએ। मुनी अंदर તમે જે દિવાળીનો વિડિયો જોશે એવો વિડિયો તમે એક ફૂલ પ્રોજેક્ટ ની અંદર બનાવી શકશો। તો પ્રોજેક્ટ લેવા માટે તમારે ડિસ્ક્રિપ્શન ની અંદર જવાનું છે। ડિસ્ક્રિપ્શન ની અંદર તમે જશો તમને ફૂલ પ્રોજેક્ટ ની લિંક મળશે। પ્રોજેક્ટ ઓપન કરી લેજો। પ્રોજેક્ટ તમે ઓપન કરશો આ રીતે ખુલીને આવશે। બધું મટીરીયલ છે બધું લખેલું અહીં આગળ સેટ છે। તમારે કાંઈ પણ બીજી બહારથી લેવાની જરૂર નહીં પડે। બસ અહીં આગળ આવી દેજો। અહીં આગળ જે ઉપર તમને તારીખ લખેલી દેખાય છે તારીખની લાઈન તમને આગળ પહેલી દેખાઈ રહી છે। ત્યાર પછી જે નીચે આગળ તમને એક આ શુભકામના લખેલું છે તે લાઈન તમને આગળ મળશે। કાંઈ પણ ચેન્જીસ કરવું હોય તમારે આ જે લાઈન છે એના પર ક્લિક કરી એડિટ ટેક્સ્ટમાં જવાનું રહેશે અને તમારે જે પણ લખવું હોય તમે અહીંયાથી લખી શકશો। કોઈ પણ ફોન્ટની પણ તમારે જરૂર નહીં પડે। ત્યાર પછી આગળ લખ્યું છે દિવાળીની શુભકામનાઓ તો તે તમને આગળ મળી જશે। દિવાળીની શુભકામનાઓ આના પર તમે ક્લિક કરીને આગળ જે લાઈન છે એના પર ક્લિક કરી તેના પર તમે ચેન્જ કરી શકશો। હેપી દિવાળી લખ્યું છે તેના પર તમે ચેન્જ કરી શકશો અને આગળ નીચે લખેલું દેખાડ્યું છે એડિટ બાય અલ્પેશ ક્રિએશન રેડી। તો આ લાઈન તમે અહીંયાથી ચેન્જ કરી શકશો। આના પર ક્લિક કરી દો એડિટ ટેક્સ્ટમાં જવાનું છે અહીં આગળ લખ્યું છે અલ્પેશ ક્રિએશન અને ડિલીટ કરી તમે તમારું નામ એડ કરી દો। ત્યાર પછી તમારું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે। બાકી બસ એક્સપોર્ટના બટન પર ક્લિક કરી નીચે એક્સપોર્ટના બટન પર ક્લિક કરી દો વિડીયો તમારો સેવ થઈને આવી જશે। જો સોંગ પસંદ ન હોય તો આના પર ક્લિક કરી ડિલીટના બટન પર ક્લિક કરી દો સોંગ તમારું ડિલીટ થઈ જશે અને તમે જે પણ મ્યુઝિક એડ કરો તમે કરી શકશો રેડી। તો બસ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો। હવે મળશું એક નવા વિડીયોની અંદર મિત્રો। ત્યાં લગી ગુડ બાય।